एपीएस संस्था द्वारा व्यसन मुक्ति अभियान अंतर्गत ओनिरो केमिकल्स ना कामदारों पासे व्यसन मुक्ति ना संकल्प लेवड़ावामां आव्या हता। बीएपीएस स्वामीनारायण संस्था द्वारा परम पूज्य प्रमुख स्वामी महाराज ने जन्म शताब्दी महोत्सव उपलक्ष्य में हाल में व्यसन मुक्ति अभियान हाथ धरवामां आवी रह्यु छे, जेमां वडोदरा अटलादरा स्वामीनारायण बाळ मंडळना बाळकों द्वारा घरे घरे तेमज जाहिर संस्थाओं में जाइने व्यसन मुक्ति संदेशा साथे व्यसनना दूषणमांथी ते मुक्त थाय ते माटे प्रयासो हाथ धरी रह्या छे। जेना भागरूपे पादरना एकलपारा गाम पासे आवेली ओनिरो केमिकल्स कंपनीना कामदारोने व्यसन मुक्ति अंगे संदेशो पाठवी तेओने प्रोजेक्टर द्वारा मार्गदर्शन आपवामां आव्युं हतुं, जेमां बाळकोनी साथे अटलादर स्वामीनारायण मंदिरना हरिभक्तो पण हाजर रह्या हता અને કંપનીમાં ફરજ બજાવતા કામદારોને વ્યસન મુક્તિના સંકલ્પ લેવડાવ્યા હતા, જે વ્યસન મુક્તિના સંકલ્પ સાથે પોતાના જીવનનું ઉત્કર્ષ બનાવી રહ્યા છે। સાથે તેઓ પણ અગાઉ પણ અનેક કંપનીઓમાં વ્યસન મુક્તિનો સંદેશો અને આ અભિયાન અંતર્ગત સંપર્ક કરી રહ્યા છે, જેમાં સૌ સહકાર પણ આપી રહ્યા છે। જય સ્વામિનારાયણ। હું ધર્મેશ મિસ્ત્રી ગોત્રીમાં નિવાસ કરું છું અને બીએપીએસ સંસ્થામાં બાળ કાર્યકર છું અને અત્યારે પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ જે ઉજાનાર છે અમદાવાદની અંદર એના ઉપક્રમે વ્યસન મુક્તિ અભિયાન નામે જોડાયા છે, કે જેની અંદર મને બધા નાના નાના બાળકોને લઈને વ્યસન મુક્તિ માટે જતા હોય છે, એમાં કંપનીમાં પછી જેને કહેવાય કે રેલવે સ્ટેશન બસ સ્ટેશન બધી જગ્યાએ બાળકોને લઈ જતા હોય છે અને વ્યસન મુક્તિ માટે એ લોકો બધાને પ્રેરણા આપે છે, નિયમ લેવડાવે છે અને એનું જીવન ઉત્કર્ષ કરે છે। અમારો એક જ ઉદ્દેશ છે કે ભારત દેશને વ્યસનમુક્ત કરવું છે, એક જોરદાર તાકાતવાદ ભારત બનાવવું છે। પણ કેવી રીતે બનશે? જ્યારે ભારત દેશના બધા જ નાગરિકો વ્યસનમુક્ત થશે। નાનું મોટું વ્યસન બધાને હોય છે, એના ખર્ચામાં કેટલા હોય છે, મેડિકલ ખર્ચા હોય છે, નાનો આર્થિક માણસ આર્થિક રીતે ખલાસ થઈ જતો છે, પણ આજે અમે લોકો એના માટે કટિબદ્ધ થયા છે, નાના નાના બાળકો પણ એના માટે કટિબદ્ધ થયા છે કે હવે પછી એ લોકો વ્યસન નહીં કરે, એના માટે પ્રેરણા લેશે, નિયમ લેશે અને પોતાનું જીવન પોતાના કુટુંબજન ઉત્કર્ષ કરશે। કઈ કઈ કંપનીઓમાં અહીંયા કે અમે અત્યાર સુધીમાં નારાયણ બાયોટેકમાં જઈ આવ્યા છે, પછી બાંકોમાં જઈ આવ્યા છે અને હજુ પણ આજે અહીંયા ઓનિરો કેમિકલ્સમાં આવ્યા છે, જ્યાં ખૂબ સરસ કામદારોએ નિયમ લીધા છે કે અમે વ્યસન નહીં કરીએ અને હવે પછીના આવનારા દિવસોમાં પણ આ વ્યસન મુક્તિ અભિયાન ચાલુ રહેવાનું છે। 31મી મે સુધી આ અભિયાન ચાલુ રહેવાનું છે, જેમાં હજુ પણ અમે લોકો કંપનીમાં ફરવાના છે, બીજી બધી કંપનીઓમાં અમને આમંત્રણ મળ્યું છે, અમે જવાના છે। જય સ્વામિનારાયણ।